वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा सर्वकार्येषु सर्वदा। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું કૌશિક સર પ્રણવ સેવા સંસ્થામાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 6 માં અંગ્રેજી વિષયમાં સેકન્ડ સેમિસ્ટરમાં યુનિટ નંબર 1 ટેસ્ટ ઓફ ઇન્ડિયાનો અભ્યાસ જોઈશું. મિત્રો, આની આગળના વિડીયોની અંદર આપણે આ જ યુનિટની અંદર એક્ટિવિટી નંબર 6A સુધીનો અભ્યાસ જોઈ ગયા. હવે આ વિડીયોમાં આપણે એક્ટિવિટી નંબર 6B થી આગળનો અભ્યાસ જોઈશું. સો લેટ્સ સ્ટાર્ટ અવર એક્ટિવિટી નંબર 6B. શું કહ્યું છે જો? નેમ ફૂડ ડિશિસ ધેટ આર મેડ એટ યોર હોમ. કે તમારા ઘેર બનાવવામાં આવતી જે કેટલીક વાનગીઓ છે એ વાનગીઓના નામ અહીં તમારે લખવાના છે. કયા કયા સમયે તે પણ લખ્યું છે. વેન યુ હેવ ગેસ્ટ, એટલે જ્યારે તમારા ઘેર મહેમાન આવ્યા હોય ત્યારે કઈ કઈ વાનગી તમે બનાવો છો? તો કે પૂરી, વેજીટેબલ્સ, કરી, રાઈસ એન્ડ સ્વીટ્સ. કે પૂરી છે, કે શાક છે, અલગ અલગ જાતના શાકભાજી છે, પછી કઢી છે, ભાત છે અને મીઠાઈ બનાવીએ છીએ. સેકન્ડ નંબરમાં શું કહ્યું છે? વેન સમવન ઇઝ નોટ વેલ, જ્યારે તમારા ઘેર કોઈની તબિયત સારી ના હોય ત્યારે કેવું ખાવાનું બનાવો છો? તો શું કરીએ છીએ? તબિયત સારી ના હોય તો સારો એવો પચે એવો ખોરાક બનાવીએ છીએ આપણે. સિમ્પલ સાદી ખીચડી આપણી, બરાબર ને? ગુજરાતી લોકોની ખીચડી એ એકદમ સિમ્પલ સારો પચે એવો ખોરાક હોય છે. એટલે જ્યારે કોઈની તબિયત સારી નથી હોતી ત્યારે આપણે સામાન્ય રીતે ખીચડી જ બનાવતા હોઈએ છીએ. નંબર 3 જો ઓન રેગ્યુલર ડેઝ, એટલે કે રેગ્યુલર એટલે કે રોજ બરોજની અંદર તમારા ઘેર શું બનાવતા હોય છે? તો કે વેજીટેબલ્સ છે, ચપાટી છે, રાઈસ એન્ડ દાળ ભાત છે, કે ખીચડી શાક છે, કે શાકભાજી છે અલગ અલગ, કે રોટલી છે, ચપાટી છે, એવી અલગ અલગ ભાખરી કે રોટલી જેને આપણે કહીએ એ અલગ અલગ આ વાનગીઓ છે એ રોજનું રેગ્યુલર ફૂડની અંદર આપણે બનાવતા હોઈએ છીએ. હવે એક્ટિવિટી નંબર 6C ની અંદર શું કહ્યું છે? રીડ ફોલોઈંગ રેસિપીસ. અહીં કેટલીક રેસીપી આપી છે વાનગીઓની, તેની રીત જોઈએ આપણે. દાલ બાટી, પેલું છે દાલ બાટી. મિત્રો, દાલ બાટી જે કાઠિયાવાડી લોકો છે એ લોકોનું ખૂબ સારું ફેવરેટ આપણે કહી શકીએ ડીશ છે એ લોકોની. ત્યાં ખૂબ સારી રીતે આ ખવાય છે. તમે પણ કદાચ દાલ બાટી ચાખી હોય તો તમને ખબર હશે કે દાલ બાટી જે વાનગી છે ખરેખર ખૂબ જ સુંદર હોય છે, ખૂબ જ ભાવે છે બધાને. હું તો ખાધી છે, ના ખાધી હોય તો તમારો કોઈ મિત્ર હોય કાં તો એવી કોઈ હોટલ્સ હોય ત્યાં જઈને ચોક્કસ ખાજો. ચલો દાલ બાટીની રીત જોઈએ. પહેલાં તો એની અંદર જે દાળ છે એ દાળ કેવી રીતે બનાવવાની તે જોઈએ. દાળ બાટીમાં જે દાળ છે એ દાળ બનાવવાની રીત જોઈએ. શું કહ્યું છે? કલેક્ટ ચણા દાળ, સ્પીડ બેંગલ ગ્રામ, એટલે કે ચણાનો લોટ છે એ ચણા દાળ છે એ પહેલાં કલેક્ટ કરો, ભેગી કરો. પછી તુવર દાળ, તુવરની દાળ છે તે, જેને આપણે અડહર કહીએ છીએ. મૂંગ દાળ એટલે કે મગની દાળ. પછી શું કહે છે? એન્ડ અડદની દાળ છે તે. આટલી 3 દાળ ભેગી કરવાની છે. ત્યાર પછી શું કહ્યું છે? ક્લીન એન્ડ વોશ ધ દાલ્સ. હવે આ બધી દાળ છે એને પાણીથી, ચોખ્ખા પાણીથી ધોઈ નાખો અને એને સાફ કરી નાખો. ત્યાર પછી આગળ શું કહ્યું છે? પ્રેશર કુક ધેમ ઓલ. અને ત્યાર પછી એને કુકરની અંદર બાફવા મૂકી દો, કાં તો મોટા વાસણની અંદર બાફવા મૂકી દો, ગરમ કરો પાણીની અંદર. હીટ ધ ઘી ઇન અ પાન, એડ ક્યુમિન સીડ્સ. હવે એક પાન લો, કઢિયું લો, એની અંદર ઘી છે એ ઘી ગરમ કરવા મૂકો અને ત્યાર પછી એની અંદર કેટલુંક જીરું છે એ જીરું વઘાર કરવા માટે ઉમેરો. વેન ક્યુમિન સીડ્સ ક્રેકલ, સોટ ધેમ, એડ ક્લોવ, બે લીવ્સ, ગ્રીન ચીલીઝ એન્ડ અસાફેડિયા. જ્યારે જીરું છે એ બરાબર આમ એની ઉપર સતળી જાય, એમ સરસ એવું વઘાર એનો થઈ જાય, ત્યાર પછી એની અંદર શું ઉમેરવાનું કહ્યું છે? એડ ક્લોવ, બે લીવ્સ,
એટલે કે હિંગ છે કે લવિંગ છે એ ઉમેરો. ત્યાર પછી બે લીવ્સ એટલે કે આપણે શું કહીએ છીએ, તમાલપત્ર કહીએ છીએ, પાંદડા આવે છે એવા, એ તમાલપત્ર છે તે તમે ઉમેરો છો. લવિંગ ઉમેર્યું, પછી તમાલપત્ર ઉમેરો. ત્યાર પછી ગ્રીન ચીલીસ મરચાં ઉમેરો, લીલા મરચાં ટુકડા કરીને એમાં ઉમેરો. અને અસાફેટીડા એટલે કે હિંગ, એ હિંગને ઉમેરો. આટલું એ વઘારની અંદર ઉમેરી દો. એડ કુક દાલ ઇન ઇટ, એડ વોટર. હવે પેલી જે દાળ જે તમે બાફી હતી બધી 3 દાળ ભેગી કરીને, એ દાળને આ વઘારની અંદર એડ કરી દો, ઉમેરી દો. અને એની અંદર કેટલું પાણી પણ ઉમેરી દો. ત્યાર પછી આગળ કહ્યું છે એડ ચીલી પાવડર, ટર્મરિક પાવડર, કોરિએન્ડર પાવડર, ગરમ મસાલા એન્ડ સોલ્ટ ટુ ટેસ્ટ. હવે એની અંદર લાલ મરચાંનો પાવડર છે તે, હળદર છે, પછી જીરું છે, અને બીજા ગરમ મસાલા જે બધા છે એ બધા અંદર ઉમેરો. અને ટેસ્ટ મુજબનું, સ્વાદ મુજબનું તમે મીઠું પણ અંદર ઉમેરો. મીઠા વગર તો બધું જ વાનગીઓ છે એ સ્વાદ વગરની હોય છે. ભલે મીઠું ખારું છે પણ બધી જ વાનગીઓ એકદમ ટેસ્ટફુલ બનાવી દે છે. ત્યાર પછી શું કહે છે, સિમર ફોર 5 to 7 મિનિટ્સ, એટલે 5 થી 7 મિનિટ સુધી એને શું કહે છે, ગરમ થવા દો. હવે આપણી આ દાળ બની ગઈ. ત્યાર પછી એની જે બાટી છે, એના જે લાડુ બાટી, એ બાટી બનાવવાની રીત જોઈએ. હવે બાટીની અંદર શું લેવાનું કહ્યું છે, ટેક 1 કપ ઓફ હોલ વ્હીટ ફ્લોર, એટલે 1 કપ છે એ ઘઉંનો લોટ લેવાનો છે. હાફ અ કપ ઓફ સેમોલિના, એટલે કે જે રવો છે એ અડધો કપ રવો લેવાનો છે. એન્ડ 2 ટેબલ સ્પૂન્સ ઓફ બેસન, અને 2 ચમચી બેસન લેવાનું છે. એટલે આપણે જેને ચણાનો લોટ કહીએ છીએ, બેંગલ કા ફ્લોર કહીએ છીએ, ચણાનો લોટ. એડ ઓઇલ એન્ડ સોલ્ટ, મિક્સ વેલ. હવે એની અંદર તેલ અને મીઠું ઉમેરો અને એને બરાબર રગદોળો, મિક્સ કરો. એડ વોટર, નેટ ઇન્ટુ અ ફર્મ ડો. એમાં થોડું પાણી ઉમેરીને બરાબર હલાવીને મિક્સ કરો. અને એ કેવું બની જવું જોઈએ, આ મિક્સર એકદમ જાડું થઈ જવું છે, ગાઢ થઈ જવું જોઈએ. નેટ વેલ ફોર 5 to 7 મિનિટ્સ, 5 થી 7 મિનિટ છે એને સરસ રીતે મિક્સ કરો, ચોળો. કુક ઇન અ સ્પેશિયલ બાટી કુકર, અને એનું સ્પેશિયલ બાટી, આ જે દાળ બાટીનું જે બાટી છે એ બનાવવાનું સ્પેશિયલ કુકર આવે છે, એની અંદર એને અલગ અલગ એને એ મૂકી અને એની અંદર કૂક કરો, એટલે કે એને પકાવો. એડ ઘી એન્ડ સર્વિંગ. હવે દાળ બાટી તમારી છે એ તૈયાર થઈ ગઈ છે, એની અંદર ઘી ઉમેરો અને ખાવા માટે સર્વ કરો. હવે બીજી વાનગી કઈ ગઈ છે, દાળ ઢોકળી. દાળ ઢોકળી મિત્રો, દાળ ઢોકળી મોસ્ટલી બધાને જ, ખાસ કરીને છોકરાઓ, નાના જે બાળકો છે એમને ખૂબ ભાવતી હોય છે. આ દાળ ઢોકળીની બનાવવાની રીત પણ અહીં આપી છે. તમારા ઘેર આ દાળ ઢોકળી છે એ ઓકેઝનલી સામાન્ય રીતે અઠવાડિયામાં એકાદું વાર, કાં તો 15 દિવસમાં એકાદું વાર બનતી જ હશે. ચલો એની પહેલાં દાળ બનાવવાનું કહીએ, એ રેસીપી જોઈ લઈએ. વોશ ધ તુવર દાળ, પ્રેશર કુક ઇટ. તુવર દાળ લો, એને ધોવો, ચોખ્ખી કરો અને પછી એને બાફવા માટે કુકરમાં મૂકી દો. મેશ ઇટ પ્રોપરલી વિથ અ રાઉન્ડ લેડલ, એટલે વલોણી લો અને એના વડે એના બરાબર એને વલોવી દો. એ દાળને બરાબર વલોવી દો, મિક્સ કરી દો. એડ વોટર, સોલ્ટ, ટર્મરિક પાવડર ટુ ટેસ્ટ. પુટ ઇટ ટુ કુક. પાણી, મીઠું, હળદર ને બધું એવા ટેસ્ટ પ્રમાણે ઉમેરી દો અને પછી એને રસોઈ પર, ગેસ ઉપર પકાવવા માટે ચડાવી દો. હીટ ઓઇલ ઇન અ પાન. હવે એક કડિયું લેવાનું છે, એક પાન લેવાનું છે, એની અંદર તેલ ગરમ કરો. એડ ક્યુમિન સીડ્સ, અસાફેટીડા, ડ્રાય રેડ ચીલીઝ, બે લીવ્સ, ક્લોવ્સ, કાર્ડેમમ, કાર્ડેમોમ્સ, સિનામોમ છે, સોરી, સિનામોમ, કાર્ડેમોમ્સ, કરી લીવ્સ, જિંજર, ગ્રીન ચીલીઝ, ટોમેટોઝ એન્ડ રેડ ચીલી પાવડર. આટલી બધી જ વાનગીઓ, આટલા બધા જ મસાલા છે એમાં ઉમેરવાના છે. કે જીરું છે, કે હિંગ છે, કે આખા લાલ મરચાં આવે છે, તે સૂકા લાલ મરચાં આવે છે, પછી બે લીવ્સ છે, તમાલપત્ર છે, ક્લોવ્સ છે, પછી સિનામોન છે, કાર્ડેમોન્સ છે, આ બધું જ, તજ છે, ઇલાયચી છે. પછી કોરિએન્ડર છે, એ કોરિએન્ડર એટલે આપણે એવું કહી શકીએ, ચીલીઝ છે, ટોમેટોસ છે, ટામેટાને આખા નથી નાખવાના, એને કટ કરી નાખવાના છે. પછી ગ્રીન ચીલીઝ છે, લીલા મરચાં છે, એને ટુકડા કરી નાખો. આદુ, લસણ, આ બધું જ એમાં ઉમેરી દો અને લાલ મરચું પણ ઉમેરો છેલ્લે. અને શું કહે છે, એને મિક્સ કરી દો બરાબર. સ્ટીર ટીલ ધ ઓઇલ સરફેસીસ. એડ ઇટ ટુ કુકિંગ દાળ. હવે શું કહે છે કે આ જે
તેલ છે એ તેલની અંદર આ બધું જ છે એ બરાબર સ્ટીર એટલે કે થોડું વઘાર થવા દો, એને હલાવો. અને ત્યાર પછી જે કુકિંગ દાળ છે, આપણી જે દાળ બનાવી હતી, બાફી હતી, એની અંદર આ બધો જ વઘાર ઉમેરી દો, બધો મસાલો ઉમેરી દો. આ તમારી દાળ તૈયાર થઈ ગઈ. હવે આગળ ઢોકળી બનાવવાની રીતે. દાળની અંદર ઢોકળી પણ જોઈએ ને, એટલી દાળ થોડાક પીવાના છે. ટેક હોલ વ્હીટ આટા એટલે ઘઉંનો લોટ લેવાનો છે. એડ સોલ્ટ એન્ડ ઓઇલ મિક્સ વેલ, એની અંદર મીઠું અને તેલ ઉમેરીને બરાબર એને મિક્સ કરી દો. એડ સફિશિયન્ટ વોટર નેટ ઇનટુ અ સ્ટીફ ડો, એટલે એમાં જોઈતું પૂરતું પાણી ઉમેરો અને એને બરાબર મિક્સ કરીને જાડો ગાઢ લોટ બનાવી દો. ટેક લેમન સાઇઝડ પોર્શન્સ, રોલ અ રોટી, કટ પીસીસ, એટલે લીંબુના સાઇઝનું એક એને ગોટી લેવાની, એની અંદરથી લોટમાંથી એટલો લોટ લેવાનો, એને ગોળ કરીને એને પછી શું કહે છે, આજની વેલણ વડે એને રોટલી છે, ચપાટી છે, એવું ગોળ એને વણી દો. અને ત્યાર પછી ને ઢોકળીના પીસીસને નાના નાના ટુકડાની અંદર તમે કોઈ પણ ડિઝાઇનમાં એને કટ કરી શકો છો. એ ટુકડાઓની અંદર એને નાઇફથી એટલે ચપ્પુથી કટ કરી દો. એડ ઓલ ધ ઢોકળી પીસીસ વન બાય વન ઇન કુકિંગ દાળ, હવે જે પેલી દાળ કુક કરવા મૂકી છે ગેસ ઉપર, એની ઉપર આ બધા ટુકડાઓ છે એક પછી એક બધા એની અંદર દાળની અંદર ઉમેરી દો. મિક્સ ધેમ જેન્ટલી, અને ધીમે રહીને એકદમ શાંતિથી સારી રીતે એની અંદર બધું દાળની અંદર એ ઢોકળી છે એને મિક્સ કરી દો. સિમર ફોર 5 to 7 minutes while stirring occasionally, કે સામાન્ય ધીમી આંચ ઉપર ધીમા ગેસ ઉપર એને 5 થી 7 મિનિટ એને પકાવવા દો, એમ ગરમ થવા દો. ફિનિશ ઓફ વિથ જ્યુસ ઓફ લેમન એન્ડ ચોપ્ડ કોરિએન્ડર લીવ્સ, એટલે લીંબુ છે એ લીંબુ નીચો એની અંદર, અને જે કોરિએન્ડર લીવ્સ છે એના પાંદડા છે એ પણ એની અંદર થોડા તમે એ ચિપ્સ છે એ નાખી દો. અને તમારી આ જે દાળ બાટી છે, દાળ ઢોકળી છે એ પણ તૈયાર થઈ ગઈ. ઓકે, નાઉ આગળ ડી ની અંદર શું કહ્યું છે, આન્સર ધ ક્વેશ્ચન્સ ફોર અબાઉ રેસિપીઝ. ઉપરની જે રેસિપીઝ છે એ રેસિપી ઉપરથી ક્વેશ્ચન આન્સર આપવાના છે. મિત્રો, ફર્સ્ટ ક્વેશ્ચન શું કહ્યું છે, રાઇટ સ્પાઇસીસ યુઝ ઇન દાલ બાટી. દાલ બાટીની અંદર કયા કયા મસાલા સ્પાઇસીસ ઉપયોગ થયો છે તે લખવાના છે. તો ક્યુમિન સીડ્સ, ક્લોવ્સ, બે લીવ્સ, અસાફેટીડા, ચીલી પાવડર, ટર્મરિક પાવડર, કોરિએન્ડર પાવડર, ગરમ મસાલા, આ બધા જ મસાલાની અંદર ઉપયોગ થયા છે. નંબર સેકન્ડ જુઓ ક્વેશ્ચનમાં, લિસ્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ ફોર દાલ ઢોકળી. દાળ ઢોકળીની અંદર કઈ કઈ વસ્તુઓનો ઉમેરો કર્યો છે એનું લિસ્ટ બનાવો. કે તુવર દાળ, ટર્મરિક પાવડર, સોલ્ટ, ક્યુમિન સીડ્સ, અસાફેટીડા, ડ્રાય રેડ ચીલી, બે લીવ્સ, ક્લોવ્સ, સિનામોન્સ, કાર્ડેમોન્સ, કરી લીવ્સ, જિંજર, ગ્રીન ચીલીઝ, ટોમેટોઝ, રેડ ચીલી પાવડર, હોલ વ્હીટ ફ્લોર, ઓઇલ, લેમન જ્યુસ, એન્ડ લાસ્ટમાં શું છે, કોરિએન્ડર લીવ્સ. આ બધી જ વસ્તુઓ છે એ દાળ ઢોકળીની અંદર બનાવવા માટે ઉપયોગ થાય છે. નાઉ નંબર 3 નંબરનો ક્વેશ્ચન જુઓ, નેમ ઓલ ધ ફ્લોર્સ યુઝ ઇન બાટી. એટલે બાટીની અંદર કયા કયા લોટનો ઉપયોગ થયો છે એ બધા લોટનો ઉપયોગ કયો થાય છે એનું નામ લખવાના છે. કે હોલ વ્હીટ ફ્લોર એટલે કે ઘઉંનો લોટ છે, પછી બેસન ચણાનો લોટ છે, અને સેમોલ એટલે કે આપણે જેને રવો કહીએ છીએ. હવે નંબર 4 ક્વેશ્ચન જુઓ, વોટ વિલ યુ એડ ટુ ગાર્નિશ દાલ બાટી. એટલે દાલ બાટી છે એ દાલ બાટીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે તમે શું ઉમેરો છો? યસ ઓફકોર્સ, ઘી. We will add ghee to garnish દાલ બાટી. હવે નંબર 5 ની અંદર કહ્યું છે કે રાઇટ રેસિપીઝ ફોર ખીચડી. આપણે આગળ ખીચડીની વાત થઈ કે ઘરમાં કોઈની તબિયત સારી ના હોય તો શું વાનગી બનાવે, તો સામાન્ય રીતે ગુજરાતી લોકો ખીચડી જ બનાવતા હોય છે. તો અહીં આપણને આ સવાલની અંદર કહ્યું છે કે ખીચડીની કેવી રીતે બનાવાય છે એ એની રેસીપી અહીં તમે કહો. તો ચાલો આપણે રેસીપી જોઈએ ખીચડી બનાવવાની રીત. કઈ કઈ વસ્તુઓ છે ઇન્ગ્રેડિયન્ટ્સમાં, 1 કપ તુવર ઓર મૂંગ દાળ, એટલે 1 કપ તુવર કે મગની દાળ લેવાની છે. હાફ કપ રાઈસ, હાફ ટેબલ સ્પૂન ક્યુમિન સીડ્સ, 2 ક્લોવ્સ, 5 બ્લેક પેપર, કોર્ન્સ, 3 સિનામોન્સ, હાફ ટીસ્પૂન ટર્મરિક પાવડર, સોલ્ટ એન્ડ ચીલી પાવડર ટુ ટેસ્ટ. એટલે આ બે દાળ લેવાની છે. ત્યાર પછી અડધો કપ છે ચોખા લેવાના છે, અડધી ચમચી છે એ જીરું લેવાનું છે, પછી હિંગ લેવાની છે, કે 4-5 છે મરી લેવાના છે, કે પછી સિનામોન્સ લેવાના છે, કે અડધી ચમચી છે
એ હળદર એમાં ઉમેરવાની છે અને મીઠું છે અને જે લાલ મરચાંનું પાવડર છે એ પાવડર મરચું છે એ અમે ઉમેરવાનું છે. આટલી વસ્તુ આપણે લેવાની છે. ચાલો હવે સ્ટેપ બાય સ્ટેપ એને બનાવવાની રીત જોઈએ. પહેલું શું કહ્યું છે? rinse and wash mung, lentils and rice together. Soak both of them for 30 minutes in water. એટલે પહેલા તો શું કહ્યું છે કે લેન્ટિલ્સ અને રાઈસ છે, ચોખા છે અને જે મગની દાળ છે એને બરાબર સરસ રીતે ધોઈ નાખો, સાફ કરી નાખો, ચોખ્ખી કરી નાખો અને બંનેને ભેગું જ 30 મિનિટ સુધી પાણીની અંદર એને બફાવા દો. સેકન્ડ શું કહ્યું? હીટ 2 ટેબલ સ્પૂન ઘી ઓર ઓઇલ ઇન પ્રેશર કુકર. પ્રેશર કુકરની અંદર 2 ચમચી ઘી અથવા તો તેલ છે એને ગરમ કરવા મૂકી દો. એડ ક્યુમિન when cumin appetiters then add onions. એટલે જીરું એની અંદર ઉમેરી દો અને ત્યાર પછી એ જીરું જ્યારે એમાં શેકાઈ જાય, બરાબર સતળી જાય, ત્યાર પછી એની અંદર શું કહે છે? ડુંગળી, કાપેલી ડુંગળી છે એ ડુંગળીના ટુકડા છે એની અંદર નાખી દો. આગળનું સ્ટેપ શું કહ્યું છે? શોટ ઓનિયન ટીલ ટ્રાન્સલુસન્ટ. હવે જે અંદર ઓનિયન છે, જે ડુંગળી અંદર ઉમેરી છે, એનો કલર થોડો રંગ ચેન્જ થાય ને ત્યાં સુધી એને બરાબર હલાવવાનું કહ્યું છે. એને ધીમી આંચ પર એને પકાવવાનું કહ્યું છે. નો નીડ ટુ મેક ઓનિયન્સ લાઇટ બ્રાઉન ઓર ગોલ્ડન બ્રાઉન. એટલે જે ઓનિયન્સ છે એ ગોલ્ડન કે લાઇટ બ્રાઉન કલરની આછા એવા કલરની થઈ જાય ત્યાં સુધી એવું કંઈ જરૂરી નથી એમ કે છે. એટલું બધું પણ પકાવવા દેવાની જરૂર નથી. Once the onions became translucent and then add tomatoes, ghee, chili and ginger. જ્યારે ડુંગળી છે એ સરસ એવી રીતે સતળી જાય ત્યાર પછી એની અંદર ટામેટા છે, પછી ગ્રીન ચીલી છે એટલે કે લીલા મરચાં છે અને આદુ છે એ અંદર ઉમેરી દો વઘારની અંદર. Stir and add turmeric powder and asafoetida. Saute till the tomatoes soften. અને ટર્મરિક હળદર અને હિંગ છે એની અંદર ઉમેરી દો અને એને ધીમે રહીને જ્યાં સુધી ટામેટા છે એકદમ એમ મુલાયમ ના થઈ જાય, કમ્પ્લીટ પકવી ના જાય ત્યાં સુધી એને ગરમ થવા દો. ડ્રેઇન ઇન રાઈસ એન્ડ મૂંગ દાલ એન્ડ એડ ધેમ ટુ ધ પ્રેશર કુકર. હવે જે ચોખા અને જે મગની દાળ છે એ તમે જે બાફી છે એની અંદર પેલું આ બધું જ જે ચીજ વસ્તુ બધી ઉમેરી છે એ બધી એની અંદર એ ચોખાને દાળની અંદર ઉમેરી દો. Stir for a minute. Pour with water and season with salt and chili powder. એટલે 1 મિનિટ સુધી એને ગરમ થવા દો. ત્યાર પછી એમાં થોડું પાણી ઉમેરીને એમાં મીઠું અને લાલ મરચું છે એનો ભૂકો છે એ ઉમેરી દો સ્વાદ પૂરતો. Close the lid tightly and pressure cooks the khichdi on high flame for 6-7 whistles. કે કુકરની અંદર એ કુકરનું ઢાંકણું છે એકદમ ટાઈટલી હવા બહાર ના નીકળે એ રીતે એને ઢાંકી દો અને ત્યાર પછી 6-7 વિસલ વાગે ત્યાં સુધી એને ઊંચા તાપમાને એને ગરમ થવા દો. તે 6-7 વિસલ એની સીટી વગાડવાની છે કુકરની. આફ્ટર એસ્કેપ ધ સ્ટીમ ઓપન ધ લીડ ઓફ ધ પ્રેશર કુકર, સર્વ વિથ ઘી. હવે કુકર આ જ્યારે તમારી ખીચડી બની જાય ત્યાર પછી શું કરવાનું કહે છે કે જે કુકરની જે હવા છે એની સીટી ઉપરની જે હવા છે એને થોડું ઠંડુ પડવા દે, હવા બહાર નીકળી જાય, જાતે નથી કાઢવાની, એની જાતે જ નીકળવા દેવાની. એ નીકળી જાય ત્યાર પછી ઘી સાથે એને તમે સર્વ કરી શકો છો. એટલે કે ઘી સાથે તમે લોકોને એને પીરસી શકો છો. તમારી આ ખીચડી તૈયાર થઈ ગઈ. મિત્રો, આ વિડીયોમાં આપણે અહીં સુધીનો અભ્યાસ જોઈએ છે. હવે આગળની એક્ટિવિટી નંબર 7 છે ત્યાંથી આગળનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં જોઈશું. ઓકે, ગુડ ડે, ગુડ બાય, થેન્ક યુ.